Let's start remaining part of the lesson, framing of constitution and its features, lesson number 8 from GSEB standard 9. હવે આપણે કાલે ક્યાં સુધી જોયું હતું? ઇન્ડિપેન્ડન્ટ ઇમ્પાર્શિયલ ઇન્ટિગ્રેટેડ જ્યુડિશરી, એટલે કે ઇન્ડિયાની જે જ્યુડિશરી છે, જ્યુડિશરી મતલબ કોર્ટ સિસ્ટમ. Okay, Supreme Court, High Court, and these are the different tier of the different level of the judiciary. The judiciary છે એ independent છે, મતલબ જે બી રૂલિંગ પાર્ટી હોય, ઓપોઝિશન પાર્ટી હોય, એના કહેવામાં ના આવે. ઇમ્પાર્શિયલ છે. ઇમ્પાર્શિયલ એટલે કોઈની સાથે પાર્શિયાલિટી ના કરે, કોઈની સાથે ભેદભાવ ના કરે, ગરીબ હોય, પૈસાવાળો હોય, બધાને એક સરખી જ જસ્ટિસ મળે. એન્ડ ઇન્ટિગ્રેટેડ મતલબ they connect from lower level to very high level, that is the integrated. ગ્રામ પંચાયતથી લઈને સુપ્રીમ કોર્ટ સુધીની જ્યુડિશરી છે, that is the integrated. Okay, the constitution has provided for the establishment of an independent and impartial judiciary. એટલે કે આપણા જે કોન્સ્ટિટ્યુશન છે એની અંદર એસ્ટાબ્લિશમેન્ટ છે, એવી પ્રોવિઝન છે, એવી ફેસિલિટીઝ છે કે આપણી જ્યુડિશરી છે ઇન્ડિપેન્ડન્ટ અને ઇમ્પાર્શિયલ છે. There is Supreme Court at the top and there are High Court at a state. એટલે કે સૌથી ઉપરની લેવલની જે કોર્ટ છે જેને સુપ્રીમ કોર્ટ કહેવાય, અને એની સ્ટેટ લેવલમાં જે કોર્ટ આવે એને હાઈ કોર્ટ કહેવાય. Under this jurisdiction are the district courts at the district level, તાલુકા level. There are local and special courts. એટલે કે સ્ટેટ કોર્ટ જે હાઈ કોર્ટ છે એની નીચેની જ્યુરિડિક્શન્સ, એટલે કે એને નીચેના કોર્ટ છે કયા લેવલ પર હોય? ડિસ્ટ્રિક્ટ કોર્ટ્સ હોય એટલે ડિસ્ટ્રિક્ટ લેવલ, તાલુકા કોર્ટ હોય જે તાલુકા લેવલમાં જે હોય એને સ્પેશિયલ કોર્ટ્સ કહેવાય, જેને ગ્રામસભા અથવા તો ગ્રામ પંચાયતમાં જે પંચ છે 5 જણા મળીને એ જસ્ટિસ કરી લેતા હોય. The judgment of Supreme Court are binding to all subordinate court. જે સુપ્રીમ કોર્ટ છે, સુપ્રીમ કોર્ટ એટલે જે દિલ્હીમાં છે, એનાથી ઉપરની કોઈ બીજી કોર્ટ નથી, અને એનું જે જસ્ટિસ છે, એનું જે પણ ડિસિઝન છે તો નીચેની બધી કોર્ટે એને માન્ય રાખવું પડે. બાઇન્ડિંગ ટુ ઓલ ધ સબઓર્ડિનેટ કોર્ટ્સ ઓફ ધ નેશન. ઇન કેસ ઓફ ધ કન્ફ્લિક્ટ બિટવીન ધ યુનિયન એન્ડ સ્ટેટ ગવર્મેન્ટ, જ્યારે યુનિયન ગવર્મેન્ટ યાની દિલ્હી ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ એટલે ગુજરાતની ગવર્મેન્ટ છે, એ બંને વચ્ચે કોઈ પણ પાવરને લઈને બંને વચ્ચે કોઈ પણ કોન્ફ્લિક્ટ થાય, કોઈ પણ કોન્ફ્લિક્ટ મતલબ ક્વારલ, ઝઘડો થાય, તો મેટર રિલેટિંગ ટુ કોન્સ્ટિટ્યુશન એન્ડ ઇન્ટરપ્રિટેશન ઓફ સ્ટેટસ, ધ ફાઇનલ ડિસિઝન ઇઝ વેસ્ટેડ વિથ ધ સુપ્રીમ કોર્ટ. એટલે કે જ્યારે પણ યુનિયન ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ વચ્ચે ક્યારે પણ કન્ફ્લિક્ટ થાય તો ફાઇનલ ડિસિઝન કોનું ગણાય? સુપ્રીમ કોર્ટનું ફાઇનલ ડિસિઝન છે એ જ માન્ય રાખવામાં આવે. The Supreme Court is the protector and guardian of the Constitution. આપણે આ કાલે આટલું થઈ ગયું હતું, રાઈટ? હવે સુપ્રીમ કોર્ટ છે ઇઝ ધ પ્રોટેક્ટર એન્ડ ગાર્ડિયન ઓફ ધ કોન્સ્ટિટ્યુશન, એટલે કે આપણા કોન્સ્ટિટ્યુશનનું ગાર્ડિયન છે, એના પેરેન્ટ્સ કહેવાય, અને કોન્સ્ટિટ્યુશનનું ધ્યાન રાખે કે કોન્સ્ટિટ્યુશનના એક પણ લોસ છે એનું વાયોલેશન ના થાય, એ બ્રેકડાઉન ના થાય, એના લોસનું ધ્યાન રાખે. કોણ? જ્યુડિશરી. Now amendment in the constitution. અમેન્ડમેન્ટનો મતલબ થાય ચેન્જીસ. કોઈ પણ ટાઈમે, કોઈ એક પર્ટિક્યુલર ટાઈમે કોન્સ્ટિટ્યુશન મતલબ રૂલ્સ બન્યા છે, બરાબર? એઝ ધ ટાઈમ પાસ ધ સિચ્યુએશન ચેન્જીસ. 1947ની સિચ્યુએશન અલગ હતી, અત્યારની સિચ્યુએશન અલગ છે. એટલે કે જે તે ટાઈમે જે તે સિચ્યુએશનને રિલેટેડ લોઝ બન્યા હોય, બટ એઝ ધ ટાઈમ પાસ ધ સિચ્યુએશન ચેન્જીસ, then the law must be changed as according to present situation, right? So જે પહેલાના જે લોસ છે એનામાં ચેન્જીસ લાવવા પડે, જે જૂના લો છે એની અંદર થોડા ચેન્જીસ કરવા પડે એઝ પર ટાઈમ ચેન્જ, તો એને અમેન્ડમેન્ટ કહેવાય. Compared to other countries' constitution of India is dynamic. Dynamic any very different type. Okay, એની અંદર બહુ ડિફરન્ટ મેટર અને સબ્જેક્ટ્સને ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે.
ઓકે, એટલે કે બીજી કોઈ કન્ટ્રીનું જો મેં અમેરિકાનું, ફ્રાન્સનું જે કોન્સ્ટિટ્યુશન છે એના કમ્પેરિઝનમાં ઇન્ડિયાનું કોન્સ્ટિટ્યુશન છે બહુ વિવિધ છે, ડ્રાસ્ટિક ડિફરન્સ છે. કોન્સ્ટિટ્યુશન કેન બી અમેન્ડેડ. અમેન્ડ એટલે કોન્સ્ટિટ્યુશનના જે લોઝ છે એની અંદર ચેન્જીસ કરવામાં આવે વેન રિક્વાયર્ડ ઇટ, જ્યારે જરૂર પડે ત્યારે. કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન કેન બી અમેન્ડેડ 3 વે. કોન્સ્ટિટ્યુશનની અંદર 3 રીતે ચેન્જીસ લાવી શકો. પહેલું, the amendment can be made by the simple majority of the member present and voting the parliament. કાં તો પાર્લિયામેન્ટની અંદર કોઈ પણ અમેન્ડમેન્ટ કરવાનો છે તો એનું ડિસ્કશન થાય અને વોટિંગ કરવામાં આવે, અને જો મેજોરિટી મળી જાય તો હા એની અંદર ચેન્જ થઈ જાય. સર્ટેન અમેન્ડમેન્ટ રિક્વાયર્ડ ધ સ્પેશિયલ મેજોરિટી. કોઈ અમેન્ડમેન્ટ એવા હોય થોડા સિરિયસ ટાઈપના હોય તો એની અંદર 2/3 ઓફ મેજોરિટી ઓફ ધ મેમ્બર્સ પ્રેઝન્ટ એન્ડ વોટિંગ, એટલે કે વોટિંગ કર્યા પછી 2/3 મેજોરિટી જોઈએ. 3 પાર્ટ્સમાંથી 2 પાર્ટ્સ પીપલ છે એ એની સાથે મતલબ કન્વિન્સ થતા હોવા જોઈએ. Concerning the union-state relation, the special majority that 2/3 and the concurrence not less than 50% of the state legislature is required. એટલે કે સ્ટેટ લેજિસ્લેચરમાં હોય. કન્સર્નિંગ ધ યુનિયન સ્ટેટ રિલેશન, કોઈ પણ યુનિયન અને સ્ટેટ રિલેશન વચ્ચેનો કોઈ લો હોય અને એની અંદર જો કોઈ પણ અમેન્ડમેન્ટ કરવો હોય, એમાં ચેન્જ કરવું હોય તો સ્પેશિયલ મેજોરિટી દેટ 2/3 એન્ડ concurrent not less than 50% of the state legislature is required. કારણ કે 2/3 and not less than 50% of a state legislature. સ્ટેટ લેજિસ્લેચર એટલે વિધાનસભા જે ગાંધીનગરમાં છે. ગાંધીનગરમાં જેટલા બી મેમ્બર છે એના 50%થી વધારે લોકો એ અમેન્ડમેન્ટ સાથે એગ્રી થતા હોય, અથવા તો 2/3 લોકો એ અમેન્ડમેન્ટ સાથે એગ્રી થતા હોય તો સ્ટેટ લેજિસ્લેચર છે, સ્ટેટના જે લો છે એની અંદર ચેન્જીસ થઈ શકે. સમજમાં એવું? 3 રીતે ચેન્જીસ થાય. અમેન્ડમેન્ટ કેન બી ચેન્જ બાય સિમ્પલ મેજોરિટી ઇફ ધ સ્પેશિયલ અમેન્ડમેન્ટ and the 2/3 majority is required in the parliament by voting, and in the union state relationship special majority that 2/3 of the member or more than 50% of the state legislature is required. If there is any amendment, કોઈ પણ ચેન્જ હોય to be made in the interrelation between the union state structure, એટલે કે યુનિયન સ્ટેટ સ્ટ્રક્ચર એટલે કે યુનિયન ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટના રિલેશન વચ્ચેનો જે લો છે એમાં કોઈ પણ અમેન્ડમેન્ટ કરવાનું છે, કોઈ પણ ચેન્જ કરવાનું છે, ઓર ઇન સુપ્રીમ જ્યુડિશરી મતલબ રિલેટેડ ટુ કોર્ટ સિસ્ટમ. જે સુપ્રીમ જ્યુડિશરી છે, સુપ્રીમ કોર્ટના લોઝ છે, એના જજીસનું અપોઇન્ટમેન્ટ છે, એમાં કોઈ પણ ચેન્જીસ કરવાના હોય then half of the state from the total states have been consent, the judgment of the court can also bring amendment by the parliament. એટલે half of the states એટલે કે જેટલા પણ સ્ટેટ્સ છે ઇન્ડિયાની અંદર એના કરતાં અડધા સ્ટેટ્સ, ટોટલ સ્ટેટ્સના half of the states have given the consent એટલે પરમિશન. સમજમાં એવું? ક્યારે? જ્યારે ઇન્ટર અમેન્ડમેન્ટ ઇન યુનિયન સ્ટેટ સ્ટ્રક્ચર ઓર ઇન જ્યુડિશરી રિલેટેડ અથવા તો યુનિયન સ્ટેટ રિલેશન વચ્ચે કોઈ પણ અમેન્ડમેન્ટ કરવાના હોય તો ટોટલ સ્ટેટના મોર દેન હાફ સ્ટેટ છે એનું કન્સેન્ટ હોવું જોઈએ, એની પરમિશન હોવું જોઈએ. જજમેન્ટ ઓફ ધ કોર્ટ કેન ઓલ્સો બ્રિંગ અમેન્ડમેન્ટ બાય ધ પાર્લિયામેન્ટ. એટલે કે જજમેન્ટ ઓફ કોર્ટ કેન ઓલ્સો બ્રિંગ અમેન્ડમેન્ટ બાય પાર્લિયામેન્ટ, અથવા તો પાર્લિયામેન્ટની અંદર લોકસભા અને રાજ્યસભા પણ આ અમેન્ડમેન્ટ એટલે ચેન્જ લાવી શકે. there will be no change in the basic structure of constitution. હવે કોન્સ્ટિટ્યુશનનું જે બેઝિક સ્ટ્રક્ચર છે ને એમાં એટલા એપેન્ડિક્સ છે, એમાં આટલા આર્ટિકલ્સ છે, એમાં ચેન્જીસ ના થઈ શકે.
સિમ્પલ મેજોરિટી ઇન પાર્લામેન્ટ કેન બ્રિંગ ચેન્જ ઇન ધ અમેન્ડમેન્ટ ઓફ ધ કોન્સ્ટિટ્યુશન. એટલે કે પાર્લામેન્ટની અંદર જો મેજોરિટી હોય તો કોન્સ્ટિટ્યુશનની અંદર ચેન્જીસ લાવી શકાય. That's way the constitution is known as a most inconstant and flexible document. એટલે કે કોન્સ્ટન્ટ નથી, ઇનકોન્સ્ટન્ટ છે, એ ફ્લેક્સિબલ છે. ફ્લેક્સિબલ એટલે તમે એનામાં ચેન્જીસ લાવી શકો છો એ ઇન્ડિયાના ડોક્યુમેન્ટ્સમાં, કોન્સ્ટિટ્યુશનમાં. But at a certain cases it is not amended by simple majority. Without majority consent of the state is not amendable. એટલે કે કોઈ એવા ઇશ્યુઝ છે, હવે એ કયા ઇશ્યુઝ છે આપણને ખબર નથી. કેટલા બી એવા ઇશ્યુઝ છે ખાલી પાર્લામેન્ટ ના લાવી શકે. પાર્લામેન્ટની સિમ્પલ મેજોરિટી બી જોઈએ, એઝ વેલ એઝ કન્સેન્ટ ઓફ પરમિશન ઓફ ધ સ્ટેટ્સ પણ જોઈએ એ અમેન્ડમેન્ટ કરવા માટે. દેન ટુ ધ મિક્સચર ઓફ બોથ મેક્સ ધ કોન્સ્ટિટ્યુશન. અને બંનેનું મિક્સચર યાની majority in the parliament and consent of the state both can make constitution amended. यानी constitution ની અંદર changes લાવી શકે. universal adult suffrage मतलब universal adult franchisee એટલે કે એડલ્ટ હોય જેની એજ 18 વર્ષથી મોટી હોય એ લોકો વોટ આપી શકે. રાઈટ. In India we have the system of adult suffrage यानी adult franchises which is flexible. According to that, citizen who is above 18 years of age and above possesses right to vote in the election. 18 years of age and above એટલે કે 18 વર્ષની એજ અથવા એનાથી above હોય, રાઈટ, તો possesses right to vote in the election. એટલે કે 18 વર્ષ અથવા 18 years અથવા 18 yearsથી વધારેના જે પણ ઇન્ડિયન સિટીઝન છે એમને વોટ આપવાનો રાઈટ છે, વોટ આપવાનો અધિકાર છે. ઓફ અ પાર્લામેન્ટ, લેજિસ્લેટિવ એસેમ્બલી ઓર અ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ બોડીઝ. પાર્લામેન્ટ એટલે લોકસભાની ઇલેક્શન હોય કે વિધાનસભાની ઇલેક્શન હોય કે લોકલ સેલ્ફ ગવર્મેન્ટ એટલે ગ્રામ પંચાયત, ગામડાની અંદર સરપંચ બનાવવાનો હોય, કોઈ પણ બોડી છે. ધીસ આર ધ ડિફરન્ટ બોડીઝ. ઇઝ અ યુનિયન, ઇઝ અ સ્ટેટ લેવલ, ઇઝ અ લોકલ બોડીઝ. યુનિયન બોડી, સ્ટેટ બોડી है ना, लेजिस्लेटिव असेंबली एंड लोकल सेल्फ बॉडीज विदाउट एनी डिस्क्रिमिनेशन ऑफ एजुकेशन, प्रॉपर्टी एंड इकोनॉमिक स्टेटस. એટલે કે ડિસ્ક્રિમિનેટેડ, કોઈને એમાં ડિસ્ક્રિમિનેશન ના થાય, એના પર કોઈને પર ભેદભાવ ન રાખવામાં આવે કે એ ભણેલો માણસ છે કે અભણ છે, એની પાસે પ્રોપર્ટી છે કે નહીં, ઇકોનોમિકલી એ વેલબિંગ છે કે નહીં. પણ જે 18 years કે એનાથી વધારે એજનો હોય તો એને વોટ આપવાનો રાઈટ છે. નાઉ સેક્યુલરિઝમ. સેક્યુલર નામ પરથી ખબર પડે ધર્મ આવે. જ્યાં સેક્યુલર આવે એટલે મતલબ religion. We have discussed earlier about the secularism in the preamble. In the Constitution of India has been declared as a secular state. આખું ઇન્ડિયા કેવું છે? સેક્યુલર સ્ટેટ છે. સેક્યુલરનો મતલબ ઇન્ડિયામાં કોઈ નેશનલ રિલિજન નથી, રાઈટ? અને each and every citizen of India have a right to follow any religion as per their choice. People of different religion resides in India. Reside એટલે રહેવું. They live in India. ઇન્ડિયાની અંદર અલગ અલગ ધર્મના લોકો રહે છે. Therefore the state cannot discriminate any citizen on the basis of religion. એટલે કે any state in which they are living, they cannot discriminate यानी भेदभाव, partiality. They cannot they do not become the partial towards any citizen on the basis of religion. એટલે કે રિલિજનના હિસાબથી એ કોઈ પણ સિટીઝન વચ્ચે ભેદભાવ ના કરી શકે. No citizen can given a special right or can be deprived of certain right. હવે ધર્મના હિસાબથી, રિલિજનના હિસાબથી કોઈને કોઈ સ્પેશિયલ વધારે રાઇટ્સ ના મળી જાય, વધારાના હક ના મળી જાય, કે કોઈ પણ સ્પેશિયલ રિલિજનના હિસાબથી એ કોઈ પણ કેન નોટ બી ડિપ્રીવ્ડ એની વિધાઉટ ઓફ એની સર્ટેન રાઇટ્સ, રાઈટ? ધ સ્ટેટ હેઝ ટુ બી એબ્સોલ્યુટલી ઇમ્પાર્શિયલ यानी પાર્શિયાલિટી ના કરે, હે ને? સ્ટેટ મસ્ટ બી એબ્સોલ્યુટલી ઇમ્પાર્શિયલ એન્ડ ન્યુટ્રલ એન્ડ રિસ્પેક્ટ ઓલ ધ રિલિજન. એટલે કે જે સ્ટેટ છે એ બધા જ રિલિજનને એક સરખો રિસ્પેક્ટ આપતા હોવા જોઈએ.
only secular state can offer proper or equal treatment towards all citizens. જો એ સ્ટેટ સેક્યુલર હોય એનો મતલબ કોઈ ધર્મ, સેક્યુલરિઝમનો મતલબ થાય એની રિલિજનને લઈને કોઈ પણ સિટીઝન વચ્ચે કોઈ પણ ભેદભાવ ના કરે. જો એવું સ્ટેટ હોય then and then the proper and equal treatment towards all citizens is possible. Secularism means that state doesn't interfere matters of religion. એટલે કે રિલિજનની મેટરમાં કોઈ પણ સ્ટેટ છે ઇન્ટરફિયર ના કરે. ભાઈ તમારે હિન્દુ ધર્મ પાળવો છે કે મુસ્લિમ કે શીખ, વોટ એવર યુ કેન ફોલો એઝ પર યોર ચોઇસ, ઓર ઇટ ઇઝ બાયસ્ડ ટુ એની સ્પેસિફિક રિલિજન. એટલે અને એ કોઈ પણ સ્પેસિફિક રિલિજન માટે બાયસ ના હોવા જોઈએ. બાયસ મતલબ એ ભેદભાવ ના કરતા હોવા જોઈએ. The state has to be secular and indifferent. એટલે સેક્યુલર હોવો જોઈએ સ્ટેટ. મતલબ સેક્યુલરનો મતલબ તો ખબર પડી ને, ધર્મના હિસાબથી ભેદભાવ ન કરવો, એને સેક્યુલર હોવા જોઈએ. અને એ ઇનડિફરન્ટ મતલબ ભેદભાવ ન કરતા હોવા જોઈએ, કોઈનામાં એ ડિફરન્સ ના રાખતા હોય. Follower of every religion are free to follow and practice the religion of their choice. એટલે કે કોઈ પણ રિલિજનને ફોલો કરનારા જે એના ફોલોવર્સ છે they are free to follow any religion and they can practice their religion of choice and they can propagate એટલે સ્પ્રેડ કરવું. એમના રિલિજનને સ્પ્રેડ કરવાનો પણ હક છે. આપણને ખબર હોય કે બધા અલગ અલગ ધર્મની રેલીઓ નીકળતી હોય રોડ ઉપર, તો they have a right under the secularism. Now judicial review. Judicial means justice ને, જે કોર્ટ સિસ્ટમ છે એને જ્યુડિશિયલ કહેવાય. Judicial review is the chief characteristic of constitution. Judicial review administered the working of union and state with jurisdictions. Jurisdictions મતલબ કોર્ટ. Judicial review એટલે કે જે કોર્ટ છે એ રિવ્યૂ આપે એટલે પોતાના ઓપિનિયન આપે. Review administered the working of union and state within jurisdictions. એટલે વિધિન જ્યુરિડિક્શન્સ એટલે એના કોર્ટના કાયદામાં રહીને જે યુનિયન ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ છે એના જે એડમિનિસ્ટ્રેશનનો મતલબ કામકાજ કેવું ચાલે છે એના રિવ્યૂ આપે, એના ઓપિનિયન આપે. વિધાઉટ ડિસરિસ્પેક્ટિંગ ધ પાવર ઓફ પાર્લામેન્ટ. એટલે કે પાર્લામેન્ટની જો સાંભળો, પહેલાં પાર્લામેન્ટ હોય ને એની અંદર કોઈ પણ લો બનવા માટે પાર્લામેન્ટની અંદર ડિસ્કસ થાય. પાર્લામેન્ટની અંદર ડિસ્કસ થયા પછી બધા હા પાડે મેજોરિટીથી તો પ્રેસિડેન્ટ પાસે જાય. હવે પ્રેસિડેન્ટ પાસે જાય એના પછી પેલા હાઈકોર્ટના જજ પાસે બી જાય. જો હાઈકોર્ટના જજ પણ એને અપ્રૂવ કરે તો પાછું પ્રેસિડેન્ટ પાસે જાય અને પ્રેસિડેન્ટ જ્યારે સિગ્નેચર કરે ત્યારે એ લો બને. Without disrespecting the power of parliament, the constitution has made an effort to harmonize એટલે હળીમળીને રહેવું, the principle of judicial review. એટલે એનો મતલબ એવું નથી કે પાર્લામેન્ટની અંદર જે પણ મેમ્બર્સ છે એને ડિસિઝન લીધું એ ખોટું લીધું. આ ત્રણ જગ્યાએ એની કન્સેન્ટ લેવા, પરમિશન લેવા માટે જાય. પાર્લામેન્ટના મેમ્બર્સ, પછી પ્રેસિડેન્ટ અને હાઈકોર્ટના જજીસ. ઓકે, ત્રણ જગ્યાએ ફરે કોઈ પણ જે બિલ છે એને બિલ કહેવાય. એ ત્રણ જગ્યાએ બિલ ફરે અને બધા એની સિગ્નેચર કરી દે તો એ બિલ છે એ લો બની જાય. એનો મતલબ એવું નથી કે જ્યુરિડિક્શન્સ છે એ કોઈ પણ એનું ઓપિનિયન આપે તો પાર્લામેન્ટ છે, પાર્લામેન્ટની અંદર જે મેમ્બર્સ બેસે છે એની રિસ્પેક્ટ ના કરી, એવું ના કહેવાય. એ ખાલી જ્યુડિશિયલ રિવ્યૂ આપે છે, એના ઓપિનિયન આપે છે. રિયલ પાવર તો પાર્લામેન્ટના મેમ્બર્સ પાસે જ હોય. પાર્લામેન્ટરી અમેન્ડમેન્ટ્સ, external order, ordinance and judicial judgments are given for judicial review. હે ને, જ્યુડિશિયલ એટલે કોર્ટમાં જાય એના રિવ્યૂ માટે, એના ઓપિનિયન માટે, એની સલાહ માટે. એમાં કયા સબ્જેક્ટ છે? પાર્લામેન્ટરી અમેન્ડમેન્ટ્સ, પાર્લામેન્ટની અંદર જે પણ અમેન્ડમેન્ટ ચેન્જીસ કરવાના છે રૂલ્સને, એક્સટર્નલ ઓર્ડર્સ, ઓર્ડિનન્સ અને જ્યુડિશિયલ. હવે આ છે ને તમારા બહુ મતલબ જે વર્ડ્સ છે એના મિનિંગ તમે પોલિટિક્સની ભાષામાં હોય એટલે ખાલી યાદ રાખી લો કે એક્સટર્નલ ઓર્ડર, ઓર્ડિનન્સ એન્ડ જ્યુડિશિયલ જજમેન્ટ આર ગિવન ટુ જ્યુડિશિયલ રિવ્યૂ. If the court find any indiscrepancy in external order, ordinance or a judicial judgment, it can stop them.
એટલે એની અંદર કોઈ પણ એને મિસ્ટેક દેખાય, પ્રોપર ના દેખાય, બરાબર, કે એની અંદર ઇફ કોર્ટ ફાઇન્ડ એની મિસ્ટેક, એની ઇમ્પ્રોપરનેસ in the order, ordinance and judicial judgment, it can stop them by declaring them unconstitutional. ભાઈ અનકન્સ્ટિટ્યુશનલ છે, કોન્સ્ટિટ્યુશનના લોના હિસાબથી નથી બનેલું એવું ડિક્લેર કરી દે તો એ ઓર્ડિનન્સ છે. ઓર્ડિનન્સ મતલબ ઓર્ડર, external order, ordinance or a judicial judgment can be stopped by the High Court, Supreme Court, sorry. Fundamental rights and duties. ફંડામેન્ટલ યાની બેઝિક. હવે આપણે ઇન્ડિયાના સિટીઝન છીએ તો આપણા રાઇટ્સ મતલબ આપણા હક અને ડ્યુટીઝ મતલબ આપણે આપણી ડ્યુટીઝ, આપણી ફરજ, આપણે શું કરવું જોઈએ. તો ફંડામેન્ટલ યાની બેઝિક રાઇટ્સ એન્ડ ડ્યુટીઝ. હવે ભારતમાં રહેવું છે, ઇન્ડિયામાં રહેવું છે તો થોડા રાઇટ્સ બી એન્જોય કરીએ છીએ અને થોડી ડ્યુટી પણ આપણી હોય ટુવર્ડ્સ અવર નેશન. તો આપણા કયા રાઇટ્સ છે અને કઈ ડ્યુટીઝ છે? The fundamental rights are confirmed to the people of India by the Constitution to live a dignified life. Dignified એટલે respectful life. એક respectful life તમે જીવી શકો એક ફંડામેન્ટલ રાઇટ છે, યાની એક સારી લાઈફ જીવી શકો એ તમારો રાઇટ છે. The most valuable capital of our country is the overall development of nation, which further lies in the fundamental duties and rights. રાઇટ્સ ટુ કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ. આનો મતલબ શું થાય? રાઇટ ટુ કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ મતલબ તમારા જે પણ ફંડામેન્ટલ રાઇટ્સ છે, તમારા જે હક છે, એ જ્યારે એનું બી વાયોલેશન થાય તો તમે કોની પાસે જાઓ? તમને કોઈ બહાર રમવા ગયા હોય ને તમને કોઈ છોકરું મારે તો તમે કોની પાસે જાઓ? મમ્મી પાસે જાઓ. કેમ? કારણ કે તમારું ગાર્ડિયન છે, હે ને? તો તમારા બી જે પણ રાઇટ્સ છે એનું વાયોલેશન થાય તો તમે ક્યાં જઈ શકો? એની રેમેડીઝ. રેમેડીઝનો મતલબ થાય સોલ્યુશન, રાઈટ? રાઇટ ટુ કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ. ફોર એક્ઝામ્પલ, તમારું કોઈ ઘર છે તો યુ કેન લીવ અ ગુડ લાઈફ કોન્સ્ટિટ્યુશનલી, રાઈટ? તમે તમારા પૈસાથી ખરીદીને એક ઘરમાં રહી શકો છો. પણ કોઈ એક બીજો માણસ છે જેણે તમારું ઘર છે એ હડપ કરી લીધું, મતલબ લઈ લીધું અને હવે ખાલી બી નથી કરતા, તો તમે ક્યાં જશો? કેસ કરશો. તો એ જે તમારો રાઇટ છે તમારા ઘરમાં તમે રહી શકો, એ તમારો જે રાઇટ છે એનું વાયોલેશન થયું તો તમે રેમેડીઝ મતલબ એના સોલ્યુશન માટે ક્યાં જશો? કોર્ટમાં જશો. દેટ ઇઝ ઓલ્સો રાઇટ. કોર્ટમાં જવાનો આપણને હક છે. દેટ ઇઝ ધ રાઇટ ટુ કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ. And for the children of 6 to 14 years of age, right to educations are also made available. સમજમાં આવ્યું? આપણને કયા કયા રાઇટ્સ છે? ફંડામેન્ટલ રાઇટ્સ, ઘણા બધા ફંડામેન્ટલ રાઇટ્સ છે. 6 ફંડામેન્ટલ રાઇટ્સ છે જે અહીંયા લખેલા નથી. રાઇટ ટુ લીવ વેર વી વોન્ટ. આપણે આખા પૂરા ઇન્ડિયામાં આપણને ગમે ત્યાં સુધી, ગમે જ્યાં પણ આપણને બિઝનેસ કરવો હોય ત્યાં આપણે બિઝનેસ કરી શકીએ છીએ. રાઇટ ઓફ સ્પીચ, રાઇટ ઓફ ફ્રીડમ, રાઇટ ટુ એક્સપ્રેસ ધ થોટ્સ, રાઇટ? એ ફંડામેન્ટલ રાઇટ્સ છે. બીજું રાઇટ ટુ કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ. આ 6 રાઇટ છે. ફંડામેન્ટલ ટોટલ 6 રાઇટ્સ છે. રાઇટ્સ ટુ કોન્સ્ટિટ્યુશનલ રેમેડી અને રાઇટ ટુ એજ્યુકેટ. ધીસ આર ધ બેઝિક રાઇટ્સ. ઓકે. હવે ડ્યુટીઝ તો આપી નથી એની અંદર, અડધું આપ્યું નથી. રાઇટ્સ આપેલા છે, ડ્યુટીઝ નથી આપી. નાઉ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ ઓફ અ સ્ટેટ પોલિસી. હવે આ બધા છે ને તમે ડિટેલમાં આના પછીના ચેપ્ટરમાં ડિટેલમાં આવશે. ડાયરેક્ટિવ પ્રિન્સિપલ ઓફ સ્ટેટ પોલિસી. ડાયરેક્ટિવ પ્રિન્સિપલનો મતલબ થાય સલાહ અને એડવાઇસ. એટલે કે કોન્સ્ટિટ્યુશન છે ને એ સ્ટેટને એડવાઇસ આપે છે, સ્ટેટને એડવાઇસ આપે છે. પછી એ સ્ટેટને માનવી હોય તો માને, ન માનવી હોય તો ના માને. પણ આપણા કોન્સ્ટિટ્યુશનમાં સ્ટેટને શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એક ક્લિયર એડવાઇસ આપેલી છે. એક કોઈ સ્ટ્રિક્ટ લો નથી, સ્ટ્રિક્ટ રૂલ નથી. ઇટ ડિપેન્ડ ઓન ધ સ્ટેટ વેધર યુ કેન ફોલો ઓર યુ કેન ડિનાય ધીસ પોલિસીસ. ફોર એક્ઝામ્પલ, ગુજરાત ઇઝ અ ડ્રાય સ્ટેટ. ગુજરાતમાં લીકર એટલે કે દારૂબંધી છે. પણ આપણા મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન ત્યાં દારૂબંધી નથી. તો સ્ટેટની અંદર દારૂબંધી હોવી મતલબ ટુ ડિક્લેર અ સ્ટેટ
as a dry state is a directive principle for the state policy. રાઈટ, માનવી હોય તો માને, ના માનવી હોય તો ના માને. પણ એ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ ઓફ અ સ્ટેટ પોલિસી કોની માટે હોય? પ્રોટેક્શન ઓફ ધ પીપલ, લોકોના ભલા માટે હોય. સિક્યોરિટી એન્ડ વેલફેર શુડ બી કેરીડ આઉટ બાય ધ સ્ટેટ. એટલે સ્ટેટનું કામ શું? સ્ટેટનું પોતાનું કામ છે કે પોતાના સ્ટેટમાં, મતલબ જે તે સ્ટેટમાં રહેતા લોકો છે એની સિક્યોરિટી થાય, એનું વેલફેર એટલે કે એનું સારું થાય. ઓકે, this principle provide the direction for state governments and policy making, so they are called as a directive principle. તો શું કે છે? this principle જે કોન્સ્ટિટ્યુશનમાં લખેલા છે, this principle provide direction for the state, એટલે કે સ્ટેટ ચલાવવાની એને ડાયરેક્શન મળે, એને દિશા મળે, એને ખબર પડે કે મારે મારું સ્ટેટ છે એ કેવી રીતે ચલાવવું, એન્ડ પોલિસી મેકિંગ, અને એમાં કઈ પોલિસીસ હું બનાવી શકું. They are also called as a directive principle. Provision for backward section and tribes. Provision for backward section and tribe, यानी backward section यानी BC and SC/ST, scheduled caste and scheduled tribe, જે ઇન્ડિયામાં આ બંનેને રિઝર્વેશન મળે છે. scheduled caste અને સ્કેડ્યુલ ટ્રાઇબ. સ્કેડ્યુલ કાસ્ટ એ સૌથી વધારે રિઝર્વેશન આને મળે છે, જેને દલિત કહેવાય. જે બહુ પહેલાં એસસી કોને કહેવાય? એસસી સ્કેડ્યુલ કાસ્ટ કોને કહેવાય? જે ઇન્ડિયા આઝાદ થયું ત્યારે એ લોકો એક ગામની બહાર રહેતા હતા. એમને ગામમાં તો રહેવા જ ન દેતા, ગામની બહાર રહેતા, અને એ લોકોને શું કામ કરવાનું? લોકોના ઘરની ગટર સાફ કરવાની, અથવા એમના ઘરે કચરો લેવા જવાનો, એમનો ઘરનો જે કચરો છે એ બધું લેવા આવે, અથવા તો કોઈના એનિમલ્સ મરી જાય, ત્યારે તો એગ્રીકલ્ચર હતું ને, તો એ લોકોના ઘરે એનિમલ્સ મરી જાય તો એનિમલ્સને એમના ઘરેથી લઈ જવાના. એ લોકો એની સ્કીન કાઢે, એનું ફ્લેશ એ લોકો ખાય, અને સ્કીનમાંથી અલગ અલગ વસ્તુ બનાવે. એ એનો મેઇન બિઝનેસ હતો, એસસી. પણ they are considered to be a very bad or untouchables. જે સારી જ્ઞાતિના લોકો હતા ને, જે અપર કાસ્ટના લોકો હતા, એને ટચ બી નહોતા કરતા. રાઈટ. સો પ્રોવિઝન ફોર અ બેકવર્ડ સેક્શન્સ એન્ડ ધ ટ્રાઇબ. હવે ઇન્ડિયા આઝાદ થઈ ગયું, આ લોકો તો બહુ બેકવર્ડ છે, એસટી અને એસસીઝ. એસટી કોને કહેવાય? ટ્રાઇબલ પીપલ. ટ્રાઇબ્સ મતલબ ગ્રુપ ઓફ પીપલ હુ આર લિવિંગ ઇન અ જંગલ, એન્ડ they just 100% they are dependent on the જંગલ ફોરેસ્ટ પ્રોડક્ટ, એન્ડ વેરી પ્રિમિટિવ ટાઈપ. એ લોકો કપડાં બી ના પહેરતા હોય. આજે પણ ઇન્ડિયામાં આપણને એવું લાગે કે ઇન્ડિયા આટલી બધી ફોરવર્ડ કન્ટ્રી છે, તો ઇન્ડિયામાં એવા કેટલા હજી પણ ટ્રાઇબ્સ છે જે એકદમ ડીપ ફોરેસ્ટમાં રહે છે. રાઈટ. અને એની બેઝિક નેસેસિટી ઓફ ધ લાઈફ હોય એ પણ એમની પાસે નથી. તે સ્કેડ્યુલ ટ્રાઇબ છે. તો ગવર્મેન્ટે જ્યારે પણ 1950ની અંદર 1950-1950ની અંદર જ્યારે પણ કોન્સ્ટિટ્યુશન બનાવ્યું ત્યારે એવું નક્કી કર્યું કે 10 વર્ષ માટે, હવે પછીના 10 years માટે આપણે એવું કરીએ કે આ બંને જે કાસ્ટ છે, જે બહુ ગરીબ છે, બહુ પીછડી જાતિના લોકો છે, તો એના અપલિફ્ટમેન્ટ માટે એની માટે રિઝર્વેશન કરી દઈએ કે આ લોકોને ઓછા માર્ક્સ આવ્યા હશે તો પણ એને સારી જગ્યાએ એડમિશન આપીશું. એ લોકો માટે રિઝર્વ કરીએ, જગ્યા છે એની માટે, મતલબ ખાલી જગ્યા રાખીએ કે એ લોકો એ જગ્યામાં એ જ લોકોને એડમિશન મળે, અથવા તો એ જ લોકોને જોબ મળે, એક્સેટ્રા. ટુ અપલિફ્ટ કરવું મતલબ એનું પ્રોગ્રેસ કરવું. and include the backward section and the tribes and deprived classes. Deprived yani without, deprived matlab not having, without any facility. એવા જે ક્લાસ છે તો they try to bring in a mainstream. એને મેઇન સ્ટ્રીમ સાથે, જે નોર્મલ સ્ટ્રીમ છે, જે નોર્મલ લોકો છે એની સાથે કરી દેવા માટે જે પણ એમને ટ્રાય કર્યું. There are a special provision in the constitution. Reserved seats are allocated in legislature and self-governing body election to provide representation. એટલે કે કોન્સ્ટિટ્યુશનમાં રિઝર્વડ સીટ આર અલોકેટેડ ઇન લેજિસ્લેચર એટલે રાજ્યસભાની અંદર, લોકસભાની અંદર, અથવા તો લોકલ સેલ્ફ ગવર્મેન્ટ છે, એટલે કે લોકલ સેલ્ફ ગવર્મેન્ટ મતલબ મ્યુનિસિપાલિટી ઓર
ગ્રામ પંચાયત એની અંદર ઇલેક્શન થાય છે એની અંદર પણ જે મેમ્બર્સ છે એનું રિઝર્વેશન કરેલું હોય, એની માટે જગ્યા અલોટેડ કરેલી હોય. રિઝર્વેશન કોટા હેઝ બીન પ્રોવાઇડેડ ફોર ધ એડમિનિસ્ટ્રેશન ઇન એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન એન્ડ ગવર્મેન્ટ જોબ. એટલે કે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન એટલે તમને સારી કોલેજમાં લેવું હોય, જેમ કે આપણે બધા ઓપન કેટેગરીમાં આવીએ છીએ તો એ લોકોનું મેરિટ હાઈ જાય, પણ એસસી અને એસટી લોકોને બહુ ઓછા પર્સન્ટેજ આવ્યા હોય તો પણ એ લોકોને એડમિશન મળી જાય, કારણ કે એ લોકો માટે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશનમાં રિઝર્વેશન છે. અને ગવર્મેન્ટ જોબમાં પણ રિઝર્વેશન છે ઇન પ્રપોર્શન ટુ ધ population to provide equal opportunity. The children of backward section and tribes are given a scholarship. એ લોકોને સ્કોલરશિપ પણ મળે. તમને ખબર છે કે જેમ કે આઈઆઈટીની અંદર એડમિશન લેવું હોય તો એસસી લોકોને કોઈ ફીસ ના ભરવાની હોય. એસસી, એસટી અને ઓપન, જે ઓપન કેટેગરીવાળા લોકો છે એને સપોઝ 3 લાખ રૂપીઝ ફીસ ભરવાની હોય તો એસટી વાળાને 1.5 લાખ ભરવાની હોય અને એસસી વાળાને તો બિલકુલ ફી ના ભરવાની હોય. દેટ ઇઝ અ સ્કોલરશિપ. એ લોકોને એક તો ઓછા પૈસાથી એડમિશન ઓછા માર્ક્સથી એડમિશન બી મળે અને ફીસ બી ના ભરવાની હોય. ઓકે, સો ધીસ ચિલ્ડ્રન, હવે એનું રીઝન છે એ લોકો બહુ બેકવર્ડ છે. 50 યર્સ 60 યર્સ થઈ ગયા, ઇન્ડિયા આઝાદ થઈ ગયું તો પણ એ મેઇન સ્ટ્રીમમાં હજી નથી આવ્યા. The children of a backward sections and tribes given a scholarship. Basic amenities मतलब facilities, and waived fees, yani very nominal fees, which come under the optimistic policies and shielding policies as per provision in the constitution. આ બે policies છે, optimistic policies અને shielding policies. આ બંનેથી શું કરવાનું, જે પણ છોકરાઓ છે એને સ્કોલરશિપ આપી દેવાની અને બધી એમ્યુનિટીઝ મતલબ બધી ફેસિલિટીઝ બી આપવાની અને વેવર્ડ ફી મતલબ બહુ નોમિનલ ફીઝથી એ લોકોને એડમિશન મળે અથવા તો ફ્રી ફીઝથી એડમિશન મળે. ઓકે, ચલો, હિયર ઇઝ ધ એન્ડ ઓફ લેસન નંબર 8. બહુ ઇઝી છે, ખાલી તમારે આ આખું લેસન છે 3 વાર 4 વાર વાંચી લેવાનું, રાઈટ?